हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। आज आपने अंग्रेजी माध्यम स्टैंडर्ड 10 पोयम नंबर 9 हाथ मेड़विए काव्य भणीशु। हाथ मेड़विए काव्यनो प्रकार छे उर्मी काव्य। तेना कवि छे निरंजन भगत। निरंजन भगत नो जन्म 19/5/1926 में थयो हतो। निरंजन नरहरि भगत नो जन्म अमदावाद में थयो हतो। छंदोलय, किन्नरी, अल्पविराम आ त्रणेय काव्य संग्रहों तेमनी कविता माथी अने तेमना काव्य संग्रहों में छंदोलय प्रगट थयो छे। तेवो प्रवालदीप अने 33 काव्यों में पण समावाया छे। सोनेट परंपरित अने उर्मी काव्यनु सफल खेड़ान तेमने कर्यु छे। विद्यार्थी मित्रों, सोनेट एटले शुं? आपणे वारंवार काव्यमां सोनेटनो प्रकार आवी गयो छे के सोनेट ए अंग्रेजी साहित्यमांथी उतरी आवेलो एक प्रकार छे। तो सोनेटमां ए 14 पंक्तिओमां ज रचायेलू होय छे। हवे आ कविए आ नानकड़ा उर्मी काव्यमां भाव संवेदनानुं महत्व दर्शाव्युं छे। अहीं हाथ ए हृदय भावनुं प्रतीक बनीने, प्रतीक एटले के निशानी, एनुं प्रतीक बनीने वर्णवायो छे। कवि कहे छे के मारे धन, संपत्ति, लालसा, वैभव आ कशुं ज मारे जोईतुं नथी। बंने मैत्रीपूर्ण हाथ मात्र मारे जोईए छे। हुं हाथ लंबावीने तमारा हृदय सुधी पहोंचवा मांगु छुं। आवो निस्वार्थ मैत्री भाव अने संवेदन बधुं ज सभर भरीने करी आपे छे आपणने। तेमांथी हृदययुक्त केळवानो कविनो मनोरथ प्रगट थयो छे, ते नोंधपात्र छे। प्रस्तुत काव्य छंदोलयमांथी लीधेलू काव्य छे अने आमां परस्पर प्रेम अने मैत्रीनी भाव केळवानी वात आ काव्यमां करवामां आवी छे। आ नानुं अमથું काव्ય છે। लावो तमारो हाथ मेळवीए कहूं छूं, हाथ लंबावी कहो शुं मेळवी लेवू हसे मारे। तमारा हाथमां तो केटलुं ए धन हसे, सत्ता हसे, कीर्ति हसे, शुं शुं नथी होतुं तमारा हाथमां। प्रश्नार्थ छे। मारे कसारना कामनुं ना, खाली तमारो हाथ, खाली तमारो हाथ, नाना आपना बे खाली हाथमाए केटलुं छे। नाना तमारा खाली हाथमाए केटलुं छे, आपना हाथमां उष्मा अने थड़को छे। अरे एना वड़े आवो परस्परना हृदयनो भाव भेड़विए, अने बिन आवड़त सारूं नठारूं केटलुं ए काम करता आपना आ हाथ मेड़विए। अजाण्या छो भले तोय जुओ आ हाथ लंबावी कहूँ छू, लावो तमारो हाथ मेड़विए। कवि प्रस्तुत काव्यमां बंने एकबीजा साथे हाथ मेळवानी वात करवामां आवी छे। लावो तमारो हाथ मेळवीए, कवि अहीं अजाणी व्यक्तिने कहे छे के लावो तमारो हाथ मेळवीए। कवि पोताना हाथ साथे अजाणी व्यक्तिनो हाथ मेळवानी अने कहूं छूं हाथ लंबावी, कवि सामे चालीने हाथ लंबावे छे अने अजाणी व्यक्तिने कहे छे के तमारो हाथ मारा हाथमां आपो अने आपने बंने भेगा मळीने परस्पर मैत्रीपूर्ण व्यवहार करीने अने हाथ मेळवीए। कहो शुं मेळवी लेवू हसे मारे, तमारा हाथमां तो केटलुए। कवि आ कव्य पंक्ति द्वारा कहेवामां मांगे छे के कहो शुं मेळवी लेवू हसे मारे। कवि कहे छे के मारे तमारा हाथमांथी શું મેળવી લેવું છે, પ્રશ્ન પૂછે છે। તમારા હાથમાં તો કેટલું છે, કવિ કહે છે કે તમારા હાથમાં, હાથ એ ખાલી હાથ છે, હાથ એટલે હસ્ત, કર સમાનાર્થી શબ્દ છે, તમારા હાથમાં તો કેટલું હશે, કેટલું
કે ધન સત્તા લાલસા સંપત્તિ આ બધું જ હાથમાં રહેલું છે, કે તમારા હાથમાં ધન હશે, સત્તા હશે, કીર્તિ હશે, શું શું નથી હોતું તમારા હાથમાં. કવિ કહે છે કે તમારા આ હાથ જ એવા છે કે જે આપણે લંબાવીએ છીએ ત્યારે આપણને ખાલી લાગે છે, પરંતુ આ હાથ તમારા બંને હાથ એવા છે કે તમને ખાલી દેખાય છે, પરંતુ તમે દિવસ દરમિયાન જે સવારમાં ઉઠો ત્યાંથી રાત્રે સૂઈ જાઓ ત્યાં સુધી તમારા આ હાથ દ્વારા જ તમે બધા જ કાર્યો કરી શકો છો. તમે આ હાથ દ્વારા પુણ્યકર્મ કરો છો અને એ પુણ્યકર્મના આધારે તમને જે ધન સત્તા લાલ કીર્તિ આ પ્રાપ્ત થાય છે તે પણ તમારો હાથ જ છે. અને આ જ હાથ દ્વારા આપણે ખરાબ કર્મો પણ કરીએ છીએ અને એ ખરાબ કર્મો દ્વારા આપની ધન સત્તા અને કીર્તિ અને સંપત્તિ એ બધું નષ્ટ પણ થઈ જાય છે, એ આ જ હાથમાં રહેલું છે. એટલે કવિ કહે છે કે કહો શું મેળવી લેવાનું હશે મારે, તમારા હાથમાં તો કેટલું એ ધન હશે, સત્તા હશે, કીર્તિ હશે, શું શું નથી હોતું તમારા હાથમાં. આપના હાથમાં આ બધું જ હોય છે અને આપના કરેલા હાથના આ કર્મો પ્રમાણે જ આપણે તેની સત્તા અને ધન સંપત્તિ વૈભવને ભોગવીએ છીએ અને આ જ હાથના કરેલા ખરાબ કર્મો દ્વારા આપણે તેનો નષ્ટ પણ કરી શકીએ છીએ. આમ આપના હાથમાં સારું અને ખરાબ એ બંને રહેલું છે. એટલે જ કવિ કહે છે કે તમારા હાથમાં શું શું નથી હોતું મારે કશું ના કામનું. કવિ કહે છે કે આ તમારા હાથમાં રહેલું એ મને કશું જ કામનું નથી, મારે આ કશું જ જોઈતું નથી, ખાલી તમારો હાથ. કવિ કહે છે કે માત્ર મને તો તમારો આ ખાલી હાથ જ જોઈએ છે અને એ હાથ દ્વારા કવિ પરસ્પર મૈત્રીભાવનું વર્ણન કરે છે. નાના આપના આ બે ખાલી હાથમાં એ તો કેટલું છે. કવિ કહે છે કે નાના આપના હાથ ખાલી નથી, આપના હાથમાં તો કેટલું છે, કે હૃદય ભાવનું. આપના આ બંને હાથો એ હૃદય અને ભાવનું પ્રતીક છે અને કવિએ એકબીજાના મૈત્રીભાવપૂર્ણ વ્યવહાર આ હાથ દ્વારા જ કર્યો છે. કવિ કહે છે કે મારે કશું ના કામનું, ખાલી તમારો હાથ, ખાલી તમારો હાથ. નાના આપના આ બે હાથમાં એ કેટલું છે, કે માત્ર આ તમારા હાથમાં રહેલું સારું અને ખરાબ અને જે ધન સંપત્તિ બધું જ રહેલું છે તે મારે કંઈ પણ જોઈતું નથી, માત્ર મારે તો ખાલી તમારો હાથ જ જોઈએ છે અને એ હાથ દ્વારા મૈત્રીપૂર્ણ વ્યવહાર અને પરસ્પર પ્રેમભર્યો વ્યવહાર કરવાનો કવિ કહે છે. આપના આ હાથમાં ઉષ્મા અને થડકો છે. આપના આ હાથમાં ઉષ્મા, ઉષ્મા એટલે ગરમાવો, ગરમી છે, થડકો એટલે કે થડકાર છે, થડકો એટલે થડકારો છે. અને અરે એના વડે આવો પરસ્પરના હૃદયનો ભાવ ભેળવીએ. કવિ કહે છે કે આ તમારા હાથમાં ઉષ્મા છે, થડકારો છે અને આ ઉષ્મા અને થડકારો દ્વારા આવો આપણે પરસ્પર હાથ મેળવીએ અને પરસ્પરના હૃદયનો ભાવ, પ્રેમભાવ ઉજાગર કરીએ અને આપણે એકબીજા સાથે પરસ્પર મૈત્રીભાવપૂર્ણ વર્તીએ. અને બિન આવડત સારું નઠારું કેટલું કામ કરતા આપના આ હાથ મેળવીએ. આપના આ હાથમાં આવડત છે, બિન આવડત છે, સારું છે, નઠારું છે, સારું છે, ખરાબ છે, આવું બધા જ કેટલાય કામો કરે છે અને આ હાથ એવા આ હાથ મેળવીએ, આપણા હાથ મેળવીએ. કવિને આ સારું ખરાબ બધું જ સ્વીકારવા તૈયાર છે, પરંતુ મૈત્રીભાવપૂર્ણ વ્યવહાર કરવા ઈચ્છે છે. અજાણ્યા છો ભલે. કવિ કહે છે કે કવિ કોની સાથે હાથ લંબાવવાની વાત કરે છે? અજાણી વ્યક્તિ સાથે હાથ લંબાવવાની વાત કરે છે. અજાણ્યા છો ભલે. કવિ પ્રશ્ન પૂછે છે કે અજાણ્યા છો? હા, ભલે છો, પરંતુ અજાણ્યા છો છતાંય તમારો હાથ લંબાવો અને હું મારો હાથ આપું, આપને હાથ મેળવીએ. તોય હજુ આ હાથ લંબાવી કહું છું, લાવો તમારો હાથ મેળવીએ. કવિ કહે છે અજાણ્યા છો, તમારા હાથ સારું ખરાબ કર્મ કરે છે અને ધન સંપત્તિ વૈભવ આ બધું જ છે, એમાંથી મારે કશું જ જોઈતું નથી, મારે તો માત્ર ખાલી તમારો ને તમારો હાથ જ જોઈએ છે અને આ હાથ મેળવીને હું પરસ્પર મૈત્રી અને સહસહકારપૂર્વક એ હાથ મેળવીને અહીંયા કવિએ વાત કરી છે
કે પરસ્પર મૈત્રી ભાવ કેળવવો જોઈએ એવું આ નાનું અમથું કાવ્ય જેના કવિ છે નિરંજન ભગત આ કાવ્યમાં હાથ મેળવીએ કાવ્ય દ્વારા પરસ્પરના મૈત્રી ભાવનું વર્ણન આ કાવ્યમાં કર્યું છે અને આ કાવ્યમાં કવિ કહે છે કે માત્ર ને માત્ર ખાલી તમારો મારે હાથ જ જોઈએ છે, બીજું કંઈ પણ જોઈતું નથી. તો આમ હાથ મેળવીએ કાવ્ય એ ઉર્મી કાવ્ય છે અને એના દ્વારા એકબીજા સાથે પરસ્પર રીતે સહકારથી અને મૈત્રીપૂર્ણ એમને વર્તન કરવાની વાત આ કાવ્યમાં કરી છે. વિદ્યાર્થી મિત્રો, કાવ્યનો ભાવાર્થ સમજ્યા. હવે આપણે તેના કેટલાક શબ્દાર્થ જોઈશું. કીર્તિ શબ્દાર્થ અને સમાનાર્થી બંને આપણે સાથે લઈશું કે શબ્દાર્થ એ સમાનાર્થી શબ્દ છે. કીર્તિ શબ્દનો અર્થ થશે ખ્યાતિ, નામના. ખ્યાતિ નામના. થડકો એટલે થડકાર અનુભવવો, તે થડકાર. થડકો એટલે થડકાર. ઉષ્મા એટલે ગરમાવો. ઉષ્ણ એટલે ગરમ હોવું, તે ગરમાવો. ધન એટલે સંપત્તિ, વૈભવ. અને શબ્દાર્થ અને સમાનાર્થી શબ્દ અને પર્યાયવાચી શબ્દ બંને બધા સરખા છે એટલે આપણે સાથે લઈશું. ધન, સંપત્તિ, વૈભવ. હાથ એટલે હસ્ત. કર, હાથ એટલે હસ્ત અને કર. હૃદય એટલે ઉર. મનુષ્ય એટલે માનવ. સદકાર્ય એટલે સારું કાર્ય. આંખ એટલે નયન લોચન ચક્ષુ. નઠારા એટલે ખરાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દાર્થ અને સમાનાર્થી શબ્દ અને પર્યાયવાચી શબ્દ આ સરખા છે માટે આપણે એને ભેગા જોઈ લીધા. હવે આપણે વિરુદ્ધાર્થી શબ્દો જોઈશું. કીર્તિ એટલે ખ્યાતિ, નામના. કીર્તિનો ઓપોઝિટ વર્ષ વિલોમ શબ્દ થશે અપકીર્તિ. અપકીર્તિ. આવડતનો વિરુદ્ધાર્થી શબ્દ થશે બિન આવડત. જાણ્યા, વિરુદ્ધાર્થી શબ્દ થશે અજાણ્યા, જેને કોઈ જાણતું નથી તેવા લોકો. ખાલી શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે ભરેલા. સારું શબ્દનો વિરોધાર્થી શબ્દ થશે ખરાબ. હવે આગળનો શબ્દ છે મિત્ર. મિત્ર શબ્દનો વિરોધાર્થી શબ્દ થશે દુશ્મન. સ્વાર્થ શબ્દનો વિરોધાર્થી શબ્દ થશે નિસ્વાર્થ. તો આ થયા વિરુદ્ધાર્થી શબ્દો. હવે આપણે સાચી જોડણી જોઈશું. કીર્તિ શબ્દની સાચી જોડણી જણાવો. કીર્તિ, કને હસ્વય કીર્તિ, રકાર, કને દીર્ઘય, કને હસ્વય, કીરતિ. સ્પષ્ટ ઉચ્ચારણમાં કીર્તિ, આપણે કીર્તિ બોલીએ છીએ તો એનો ઉચ્ચારણમાં આપણને સમજાય છે. હવે આપણે જોઈશું કને દીર્ઘય કીર્તિ હસ્વય, ઉપર અકાર આવશે, કીર્તિ. બીજી જોડણી છે સત્તા હૃદય ઉષ્મા.
સત્તા આ ત્રણ શબ્દમાંથી સાચી જોડણીને પસંદ કરવાની છે. સત્તા આ હૃદય, હૃદય આમ ના આવે, હ આવે. હવે ઉષ્મા એમાં ષટકોણનો સ, તો સાચી જોડણી સત્તાની છે. તો અહીંયા સાચી જોડણી આપણે લખીશું સત્તા. ખાલી, દીર્ઘય, ખાલી હસ્વય અને ખાલી, આમાંથી શબ્દને પસંદ કરવાનો છે ખાલી. દીર્ઘય. હવે અધિકાર, અધિકારમાં દીર્ઘય, અધિકાર, ધને દીર્ઘય, ધને હસ્વય અને ગ, અધિકારમાં સાચી જોડણી આવશે હસ્વય, નાનો એ છે અધિકાર. યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. આપણે કાવ્યને ગાઈએ અથવા તો વાંચીએ તો એમાં ધ્યાન આપવાનું, જેથી આપણને યોગ્ય વિરામ ચિહ્નો મૂકવાની સમજ પડે. યોગ્ય વિરામ ચિહ્નો અલ્પવિરામ, પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ, ઉદ્ગાર અને વિરામ ચિહ્નો કહેવાય. અને આપણે વાક્ય આપેલું છે તેમાં વિરામ ચિહ્નનો યોગ્ય જગ્યાએ મૂકવાના છે. અજાણ્યા છો ભલે, કાવ્યમાં આપણે જોયું અજાણ્યા છો ભલે, કવિ કહે છે અજાણ્યા છો એટલે કે અજાણી વ્યક્તિ છે ભલે, પ્રશ્ન પૂછે છે અજાણ્યા છો, તો અહીંયા પ્રશ્નાર્થ અને ભલેમાં શું આવશે ઉદ્ગાર ચિહ્ન. હવે આ વાક્યને સુધારીને આપણે લખીશું. યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરવાના છો, અજાણ્યા છો, પ્રશ્ન પૂછી રહ્યા છો, ભલે, ઉદ્ગારવાચક વાક્ય છે. ખાલી તમારો હાથ, કવિ શું માંગે છે, ખાલી તમારો હાથ પ્રશ્ન છે. માત્ર મારે તો ખાલી તમારો હાથ જોઈએ એટલે પ્રશ્નાર્થ. ખાલી તમારો હાથ. હવે આપણે વૈકલ્પિક પ્રશ્નો જોઈશું. પ્રશ્નોના જવાબ લખો. હાથ મેળવીએ કાવ્યના, સોરી, હાથ મેળવીએ કાવ્યના કવિનું નામ શું છે? નિરંજન ભગત. હાથ મેળવીએ કાવ્યના કવિનું નામ નિરંજન ભગત છે. હાથ મેળવીએ કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. હાથ મેળવીએ કાવ્યનો સાહિત્ય પ્રકાર ઉર્મિ કાવ્ય છે. ઉર્મિ કાવ્યને એક સંવેદના હોય છે, એમાં એને સોનેટ પણ કહેવાય છે. હાથ મેળવીએ કાવ્યનો સાહિત્ય પ્રકાર ઉર્મિ કાવ્ય છે. ઉર્મિ કાવ્ય છે. હવે નિરંજન ભગતને કયો એવોર્ડ પ્રાપ્ત થયેલો છે? આપણે કવિ પરિચયમાં જોયું નિરંજન ભગતને રંજીત રામ સુવર્ણ ચંદ્રક એનાયત થયેલો છે, એટલે કે પ્રાપ્ત થયેલો છે. નિરંજન ભગતને રણજીત રામ સુવર્ણ ચંદ્ર એનાયત થયેલો છે. રણજીત રામ સુવર્ણ ચંદ્ર એનાયત થયેલો છે. હા.
हाथ मेळवीए काव्यना कवि અહીં કોનો હાથ માગે છે? અજાણી વ્યક્તિનો હાથ માગે છે. હાથ મેળવીએ કાવ્યના કવિ. અહીં અજાણી વ્યક્તિનો અહીં અજાણી વ્યક્તિનો હાથ માગે છે. હાથ મેળવીએ કાવ્યનો સ્વભાવાર્થ છે. હાથ મેળવીએ કાવ્યનો ભાવાર્થ પરસ્પર પ્રેમ અને મૈત્રીનો છે. હાથ મેળવીએ કાવ્યનો ભાવાર્થ પરસ્પર પ્રેમ અને મૈત્રીનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપનો આ ક્વેશ્ચન આન્સર અને ગ્રામર પૂર્ણ થયું. હવે આપણે સવિસ્તર પ્રશ્નની ચર્ચા કરી લઈશું કે આ બે ખાલી હાથમાંય કેટલું છે પંક્તિ સમજાવો. કવિ અહીંયા કહેવા માગે છે કે નરી આંખે જોતા, આપણે આ આંખોથી જોઈએ તો આપણા આ બંને હાથ આપણને ખાલી દેખાય છે. શું આ બે હાથ ખાલી હાથમાં કશું નથી પરંતુ છે? શું છે? તો કે આપણા રોજિંદા જીવનમાં આપણે જે કાર્યો કરીએ છીએ તે આ બે હાથ વડે થાય છે, અને તે સારા કાર્યો દ્વારા આપણને જે કંઈ ધન સંપત્તિ કીર્તિ વૈભવ પ્રાપ્ત થાય છે તે બે આ હાથ વડે જ પ્રાપ્ત થાય છે. અને આ બે હાથ વડે જ આપણે ખરાબ કર્મ કરીએ છીએ, અને આ ખરાબ કર્મ દ્વારા આપનું જે ધન સંપત્તિ ખ્યાતિ જે હોય છે તે નષ્ટ થઈ જાય છે. આમ ધન કીર્તિ વૈભવ આના દ્વારા જ નાશ પામે છે અને પ્રાપ્ત થાય છે, એ દ્વારા આ વિધાન ઉચિત છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપને સંપૂર્ણ સ્વાધ્યાય પૂર્ણ થયો. આને તમે વાંચશો અને સારા અક્ષરે પોતાની નોટમાં લખશો. અસ્તુ.